સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું સાંજ માટે તમે વિચારતા હોય કે શું બનાવું, તો આજે આપણે ઓછા શાકભાજી વાપરી અને ટેસ્ટી એવી નવી પાઉંભાજી, તો પનીરની પાઉંભાજી બનાવીશું। જો તમને પનીર ભુરજી ભાવતી હોય તો આ પનીરની પાઉંભાજી બહુ જ ભાવશે। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। એના માટે એક કડાઈમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। અહીંયા તમે બટર પણ વાપરી શકો છો, પણ હંમેશા બટર આપણે લાસ્ટમાં ઉમેરવાનું, એટલે બટરનો ટેસ્ટ જળવાઈ રહે। 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને થોડી અમથું જીરું ઉમેરીશું। હલકું સતળાવા દઈશું જીરુંને, અને એમાં આપણે 2 મીડિયમ ડુંગળી ઝીણી કાપેલી ઉમેરી દઈશું। મિક્સ કરી ડુંગળીને એકદમ સારી રીતે 3 થી 4 મિનિટ જેવું, તો હલકી ગોલ્ડન જેવી થાય ત્યાં સુધી આપણે એને સાતળીશું। તો ડુંગળીની કચાશ બરાબર નીકળવી જરૂરી છે, તો જ તમારો ભાજીનો ટેસ્ટ સારો આવશે। 1 ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ, તો લસણનું પ્રમાણ વધારે, આદુનું થોડું અમથું જ પ્રમાણ ઉમેરી અને એવી પેસ્ટ બનાવવાની છે। પેસ્ટ ઉમેરી 2 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર સાતળીશું। તો આ રીતે તેલ અલગ થઈ જાય અને લસણની કચાશ નીકળી જાય પછી આપણે એમાં 3 મીડિયમ ટમેટાં ઝીણા કટ કરેલા કે એની પ્યોરી કરીને પણ ઉમેરી શકો છો। તો અહીંયા મેં એકદમ ઝીણા ઝીણા કટ કરી ઉમેરી દીધા છે। મિક્સ કરી દઈશું અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી એકદમ સારી રીતે સાતળી લેવાના છે। સાથે આપણે મીઠું ઉમેરી દઈશું 1 ટીસ્પૂનથી થોડું ઉપર, તો આપણે પાછળ જરૂર લાગે ભાજીમાં એડજસ્ટ કરવાનું તો ઉમેરીશું। તો મીઠું ઉમેરી ઢાંકી 5 મિનિટ જેવું સાતળી લઈશું, એટલે ટમેટાં ત્યાં સુધીમાં એકદમ સોફ્ટ થઈ જશે અને તેલ જે સાઈડમાં આ રીતે અલગ થઈ જાય ત્યાં સુધી થવા દેવું જરૂરી છે। તો પાવભાજીના સારા ટેસ્ટ માટે તમારે ડુંગળી, ટમેટાં અને આદુ લસણ જે આપણે ઉમેર્યા એની પેસ્ટ છે સારી એવી સતળાવી જરૂરી છે, તો જ સારી પાઉંભાજી બને। તો આ રીતે તેલ અલગ થઈ જાય અને ટમેટાં સોફ્ટ થઈ જાય પછી આપણે એમાં 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ટીસ્પૂન રેગ્યુલર લાલ મરચું કે તીખાશ તમને જોવે એ રીતે લાલ મરચું પાવડર ઉમેરવાનું, 2 ટીસ્પૂન પાઉંભાજી મસાલો, 2 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી આ રીતે થોડી મસળી ઉમેરી દઈશું। 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી બધી સામગ્રીઓને મિક્સ કરી એકદમ સારી રીતે સાતળી લેવાનું છે। સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું બટર, તો અમૂલનું જે રેગ્યુલર બટર આપણે વાપરતા હોય એ મેં ઉમેર્યું છે। મિક્સ કરી અને બટર મેલ્ટ થાય ત્યાં સુધી એને સાતળીશું। તો મસાલાઓને લગભગ તમારે 1 મિનિટ જેવું સાતળી લેવાનું। થોડું તેલ આ રીતે સાઈડમાં અલગ થાય એટલે અડધું કેપ્સિકમ, તો લગભગ 3 થી 4 ટેબલ સ્પૂન જેટલું કેપ્સિકમ હોય તો ઉમેરવાનું, નહીંતર સ્કીપ કરવાનું। સાથે ફ્રોઝન લીલા વટાણા 1/4 કપથી થોડા ઉપર મેં ઉમેર્યા છે, ડીફ્રોઝ કરીને। તમારી પાસે ફ્રેશ હોય તો બાફીને તમે ઉમેરી શકો છો। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને ઢાંકી 3 થી 4 મિનિટ માટે થવા દઈશું। તો આ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર મેં થવા દીધું, એટલે જેટલું તેલ અને આપણે બટર ઉમેર્યું એનું ઘી થઈ જશે અને આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું આ રીતે તેલ અલગ થઈ જાય ત્યાં સુધી મસાલાઓને સાતળી લેવાનું। તો કેપ્સિકમ પણ થઈ ગયું, વટાણા પણ સાથે થઈ ગયા। હવે આપણે એમાં બાફેલા બટેટા, તો અહીંયા મેં 3 બાફેલા બટેટા, તો નાના હોય તો તમારે 4 લેવાના, મીડિયમ મોટા છે એટલે મેં અહીંયા 3 મોટા બાફેલા બટેટા લીધા, એને છાલ ઉતારી મેશ કરી ઉમેરી દીધા। સાથે 100 ગ્રામ જેટલું પનીર આ રીતે ખમણીને ઉમેરી દઈશું। તમારે જો થોડું વધારે પનીર 150 થી 200 ગ્રામ જેટલું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો। તો બટેટાનું પ્રમાણ તમારે થોડું ઓછું કરી લેવાનું। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। તો આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં ગરમ પાણી ઉમેરીશું। તો ઉકળતું ગરમ પાણી થોડું થોડું કરીને ઉમેરવાનું છે। હવે આપણે જેવી પાઉંભાજીની ભાજી ઢીલી હોય એવી ભાજી આપણે બનાવીશું। તો આ રીતે એકદમ સારી રીતે મેશરના મદદથી હળવા હાથે મિક્સ કરતા જઈશું અને જેટલું જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જઈશું। તો અહીંયા બટેટા એકદમ સારી રીતે મેશ કરી દેવાના, એટલે જે પાઉંભાજીનો થીક રસા જેવી જે પાતળી ભાજી બને એ બટેટાના લીધે થશે અને બહુ સારો એવો ટેસ્ટ આવશે। તો આ રીતે મેં એકદમ સારી રીતે સ્મૂથ થઈ ગયું બટેટા ત્યાં સુધી એને મેશ કરી લીધું છે। હવે આપણે એમાં થોડું પાણી પાછું ઉમેરી દઈશું। ટોટલ તમને અહીંયા અડધોથી પોણો કપ જેટલા પાણીની જરૂર પડશે। મિક્સ કરી અને હવે એને ઢાંકી સ્લો ફ્લેમ પર 4 થી 5 મિનિટ જેવું, કે ઉપર તેલ અલગ થવા લાગે ત્યાં સુધી આપણે ભાજીને થવા દેવાનું છે। અહીંયા જો તમને જરૂર લાગે વધારે પાણીની જરૂર છે તો થોડું તમે વધારે પણ ઉમેરી શકો છો।
તો લગભગ 3થી 4 મિનિટ પછી આ રીતે ભાજી થોડી થીક થઈ ગઈ છે. તો આપણે પાણી પણ ઉમેરીશું અને સાથે મીઠું એડજસ્ટ કરી લઈશું. તો પહેલાં આપણે ઉમેર્યું છે અહીંયા અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને થોડું પાણી જરૂર લાગે એટલું ઉમેરવાનું. મિક્સ કરી દઈશું. ઢાંકી પાછું આપણે 4થી 5 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર થવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ગેસ પર બટરવાળા પાઉં તૈયાર કરી લઈશું. તો તમારે જો સાદા પાઉં આ રીતે શેકવા હોય તો સાદા પણ શેકી શકો છો. તો આ રીતે તવા પર થોડું બટર લગાવી દેવાનું અને આ રીતે બે સાઈડથી ક્રિસ્પી થાય એવા પાઉં પણ તમે શેકી શકો છો. પણ હું અહીંયા થોડા મસાલાવાળા પાઉં શેકી રહી છું, એટલા માટે આપણે પહેલાં બટર મૂકીશું. એના પર થોડા લીલા ધાણા, થોડું લાલ મરચું પાવડર, થોડો આપણે પાઉંભાજી મસાલો આ રીતે છાંટી દઈશું. તો થોડું ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું પણ તમે છાંટી શકો છો, પણ બટરમાં પણ હોય એટલા માટે હું મીઠું નથી છાંટી રહી. આ રીતે થોડું બટર ઉમેરી અને મેલ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. અહીંયા જો તમારે તેલ વાપરવું હોય તો બટરની જગ્યાએ તેલ પણ વાપરી શકો છો. હવે આ રીતે જે પાઉં આપણે વચ્ચેથી કટ કરીને લેશું. પહેલાં ઉપર નીચે એને આ રીતે જે બટર છે એમાં આપણે એને ફેલાવવાના, પછી વચ્ચેથી ખોલી અને તવાને એકદમ સારી રીતે વાઇપ કરી અને તમારે આ રીતે પાઉંને શેકી લેવાના. થોડા ક્રિસ્પી કરવા હોય તો થોડા ક્રિસ્પી પણ કરી શકો છો. તો એ જ રીતે હું બીજા પાઉં શેકી લઈશ અને તમે જોઈ શકો છો હવે ભાજીમાં તેલ આ રીતે અલગ થઈ ગયું છે અને એકદમ જેવી પરફેક્ટ પાઉંભાજીની ભાજી હોય એવી જ આ ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગરમ ગરમ ભાજીને સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને સાથે આપણે બનાવેલા જે પાઉં છે મસાલા પાઉં એ અને સાથે ઝીણી કટ કરેલી ડુંગળી, ઉપરથી થોડો લીંબુનો રસ છાંટીશું. તો સર્વ કરતા ટાઈમે થોડું બટર મૂકીશું અને આ રીતે ગરમ ગરમ પનીરની પાઉંભાજી જો તમે ક્યારેય ન બનાવી હોય તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ પાવભાજીનો ટેસ્ટ જો તમે પનીર ભુરજી ખાધી હોય તો એના જેવો આવશે, પણ એના કરતાં બહુ ટેસ્ટી એવી લાગશે. તો જો ઘરમાં શાકભાજી ન હોય અને રૂટીન જેવી જ તમે જો વારંવાર પાઉંભાજી બનાવતા હોય તો કંઈ અલગ નવી એવી આ પનીરની પાઉંભાજી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી થોડું બટર અને થોડું પનીર ખમણીશું અને ગરમ ગરમ મસાલા પાઉં સાથે આ પાઉંભાજીને સર્વ કરો. તો પનીરની પાઉંભાજી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.